ઢોસાનું નામ પડે ને એટલે નાના મોટા સૌના મોંમાં પાણી આવી જ જાય. પણ ઘરમાં ઢોસા બનાવવા હોય ને તો ખીરું બનાવવાની ઝંઝટથી બચવા આપણે રેડીમેડ ખીરું મગાવીએ. પણ જોઈન્ટ ફેમિલી હોય ને તો એ ખીરું મોંઘું પણ પડે અને ગમે તેટલું લાવો પૂરું પણ ના થાય. પણ ઘરમાં ખીરું બનાવવું હોય ને તો દાળ ચોખા પલાળવા, પીસવા, આથો આપીએ. ટૂંકમાં ઢોસાનો પ્લાન આજે કરીએ ને તો આવતીકાલે ખાઈ શકીએ. એટલે સમય ના હોય ને તો આ બધું ખૂબ જ ઝંઝટ લાગે. વર્ષોથી જ્યારે પણ અમારા ઘરમાં ઢોસાની ડિમાન્ડ આવે કે ઓચિંતાના મહેમાન આવી જાય તો ઢોસા કરવા હોય ત્યારે દાળ અને ચોખામાંથી હું ફક્ત 1 જ કલાકમાં ઢોસાનું ખીરું બનાવી અને ઢોસા બનાવું છું. તમને માન્યામાં નહીં આવે પણ કોઈ પણ જાતની ટિપ્સ અને ટ્રિક્સ વગર ફક્ત દાળ અને ચોખામાંથી બનતા આ ખીરાના ઢોસામાંથી પરફેક્ટ જાળીદાર અને એકદમ ક્રિસ્પી ઢોસા બને છે. તો મને થયું કે ચાલો આજે એ રીત તમારી સાથે પણ શેર કરું. ઢોસાનું ખીરું બનાવવા માટે કોઈ પણ 1 વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. અહીં મેં ઢોસાનું ખીરું બનાવવા માટે 3 વાટકી ચોખાની કણકી લીધી છે. અહીં બોઇલ્ડ રાઈસ વાપરવાની કોઈ જરૂર નથી. ઘરમાં ઉપયોગમાં લેવાતા કોઈ પણ બાસમતી, કોલમ, જીરાસર, ખીચડિયા કે પછી આવી કણકી ચોખા લઈ લેવાના. 3 વાટકી ચોખા સાથે 1 વાટકી અડદની દાળ લેવાની છે. હવે એક પોળા વાસણમાં આપણે 3 વાટકી ચોખા ઉમેરી દઈશું. તેની સાથે અડદની દાળ પણ ઉમેરી દેવાની છે. સાથે અડધી ચમચી સૂકી મેથી ઉમેરશું. સૂકી મેથી ઉમેરવાથી ઢોસા ક્રિસ્પી બને છે. પણ ઘણી વખત આ દાળ ચોખા પલાળવામાં મેથી ઉમેરતા હું ભૂલી જાઉં છું. તો પણ આ રીતે બનાવેલા બેટરમાંથી ઢોસા ક્રિસ્પી અને જાળીદાર બને જ છે. માટે મેથી ઉમેરવી કે નહીં તે તમારી પસંદગી ઉપર છે. હવે દાળ ચોખાના આ મિક્સમાં આપણે પાણી ઉમેરી દઈશું અને ઘસીને સાફ કરવાનું છે. તમને થશે કે આ વળી કેવું, ઢોસાના ખીરામાં બોઇલ ચોખા નહીં વાપરવાના, એવું તો કંઈ થોડું હોતું હશે. પણ સાચું કહું ને તો ઢોસાનું આ બેટર મેં બધા જ જાતના ચોખામાંથી બનાવી અને પરફેક્ટ જાળીદાર ક્રિસ્પી ઢોસા બનાવ્યા છે. અને અમારી ચેનલ પર બતાવવામાં આવતી દરેક રેસીપીમાં કોઈ ખોટી ટિપ્સ કે ટ્રિક્સ કે ટ્વિસ્ટ નથી હોતા. અને હંમેશા રેસીપી બનાવવા માટે અમે સાચા સ્ટેપનો જ આગ્રહ રાખીએ છીએ. એ પછી અમે તમારી સાથે આ શેર કરીએ છીએ. માટે જ અમે આપેલા માપ પ્રમાણે તમે જ્યારે રેસીપી બનાવો ને ત્યારે એ જ સ્વાદની અને પરફેક્ટ બનશે. અહીં દાળ ચોખા ઘસી અને સાફ થઈ ગયા પછી પાણી ડોળું થયું છે તે પાણી કાઢી નાખશું. ફરી એક વખત ચોખ્ખું પાણી ઉમેરી ચોખાને સાફ કરી લેવાના છે. હવે તે પણ પાણી કાઢી લઈશું. ત્યાર પછી ગેસની લો ફ્લેમ પર 2 ગ્લાસ જેટલું પાણી હુંફાળું ગરમ કરવા રાખશું. માત્ર અડધી મિનિટમાં જ પાણી હુંફાળું ગરમ થઈ ગયું છે. અહીં આપણે હાથ પણ પાણીમાં નાખીને તો દાઝવો ના જોઈએ. બસ સહેજ જ સતપ એવું પાણી લાગે ને એટલે સતપ પાણીને હવે સાફ કરેલા દાળ ચોખામાં ઉમેરી દેવાનું છે. અહીં કણકી ચોખા લીધા છે અને અડદ દાળને પલળવામાં જરાય સમય નથી લાગતો. હુંફાળું પાણી ઉમેરવાથી દાળ ચોખા ઇઝીલી ફક્ત અડધી કલાકમાં જ પલળી જાય છે. પાણી ઉમેર્યા પછી હવે ઢાંકણ ઢાંકી દાળ ચોખાને ફક્ત અડધી કલાક માટે પલળવા દઈશું. દાળ ચોખાને પલળ્યા અડધી કલાક થઈ ગઈ છે. તો હવે ઢાંકણ ખોલી અને ચેક કરવાનું છે. અહીં જુઓ અડદ દાળ પલળી અને મોટી થઈ ગઈ છે અને કણકી ચોખા પણ એકદમ સરસ પલળી ગયા છે. મેથી પણ પલળી અને સાઈઝમાં મોટી થઈ છે. તો હવે દાળ ચોખાને પીસવાના છે. તો પાણી કાઢી આ રીતે પલાળેલા દાળ ચોખાને મિક્સરના મોટા જારમાં ઉમેરશું. મોટો જાર લીધો હોવાથી અહીં બધા દાળ ચોખા જારમાં સમાઈ ગયા છે. તો હવે 1 ગ્લાસ ખાટી છાશ દાળ ચોખામાં ઉમેરી દેવાની છે. સાથે 1 ગ્લાસ પાણી પણ ઉમેરી દઈશું. હવે જારનું ઢાંકણ વ્યવસ્થિત ઢાંકી દઈશું અને ત્યાર પછી મિક્સર ઓન કરી દાળ ચોખા એકદમ સરસ પીસી લેવાના છે. અહીં જુઓ બહુ જ સરસ દાળ ચોખા પીસાઈ રહ્યા છે. પીસ્યા પછી જારનું ઢાંકણ ખોલી જોશું અહીં એકદમ સરસ પીસાઈ અને ઢોસાનું ખીરું તૈયાર થઈ ગયું છે. તો હવે આ તૈયાર થયેલા ખીરાને એક બાઉલમાં કાઢી લેવાનું છે. અહીં ટોટલ આ બધું કરતાં 35 થી 40 મિનિટ જેવો સમય થયો છે. આ તૈયાર થયેલા ખીરામાંથી આપણે આથો લાવ્યા વગર ડાયરેક્ટ ઢોસા પણ પાડી શકીએ છીએ. તો પણ એટલા સરસ જાળીદાર ઢોસા બની જશે. પણ અહીં આપણે તૈયાર કરેલા આ ઢોસાના ખીરાને ફક્ત 20 મિનિટથી અડધી કલાક માટે ઢાંકણ ઢાંકી અને રાખી દઈશું. અંદાજે 30 મિનિટ પછી ખીરાનું ઢાંકણ ખોલતા જ અહીં જુઓ દાળ ચોખા પીસવામાં ખાટી છાશ ઉમેરેલી હોવાથી ખીરામાં થોડા એવા બબલ્સ આવવાના શરૂ થયા છે. પણ તમે કહેશો કે આ તો આથા આવ્યા વગરનું ખીરું છે તો આમાંથી ક્રિસ્પી જાળીદાર ઢોસા કેમ બને? પણ આગળ જુઓ તો ખરા કેટલા ક્રિસ્પી જાળીદાર ઢોસા બને છે. આ ખીરું થીક છે માટે તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી મિક્સ કરવાનું છે જેથી ઢોસા પડી શકે તેવી કન્સિસ્ટન્સીનું ખીરું તૈયાર થઈ જાય. અહીં હવે ઢોસા પાડવા માટે જોઈએ તેવી ખીરામાં કન્સિસ્ટન્સી આવી ગઈ છે. તો હવે તૈયાર કરેલા ખીરામાં 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરવાનું છે. ત્યાર પછી મીઠાને ખીરામાં એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અહીં મીઠું મિક્સ થઈ જાય એટલે ઢોસા પાડવાની શરૂઆત કરશું. અહીં મેં 1 વાટકીમાં અડધો કપ પાણીમાં 1 ચમચી તેલ ઉમેરી મિશ્રણ તૈયાર કર્યું છે. લારી પર ઢોસા બનાવતા હોય ને તે તમે જોયા હશે કે એક ઢોસો બનાવ્યા પછી બીજો ઢોસો પાડે ને તે પહેલા ઢોસાના તવા પર
આ તેલ પાણીનું મિશ્રણ છાંટે છે, જેથી તવાનું ટેમ્પરેચર છે તે બેલેન્સ થઈ જાય અને ખીરામાંથી એકદમ સરસ પ્રિન્ટના જાળીદાર ઢોસા બને. અહીં મીડિયમ ફ્લેમ પર ઢોસાનો તવો ગરમ થઈ ગયો છે, તો થોડું તેલ પાણીનું મિશ્રણ છાંટી તેનું ટેમ્પરેચર બેલેન્સ કરશું. ત્યાર પછી ચોખ્ખા કપડા વડે લૂછી લઈશું. હવે તવા પર એક ઊંડા ચમચામાં ઢોસાનું ખીરું ઉમેરશું. એ જ ચમચા વડે તેમાંથી આ રીતે ઢોસો સ્પ્રેડ કરશું. આ રીતે ઢોસાનું ખીરું એટલું સરસ બને છે ને કે જો તમે પહેલી વખત પણ તવા પર ઢોસો બનાવતા હો ને તો પણ ઇઝીલી ઢોસો બનાવી શકાય છે. અને અહીં તમે જુઓ, ખીરું સ્પ્રેડ કરતાં તેમાં ઓટોમેટિક જાળી પણ પડવા લાગી છે. બસ હવે ગેસની ફ્લેમ હાઈ કરી ઢોસાને શેકાવા દઈશું. ઢોસો શેકવાની શરૂઆત થાય ને એટલે કિનારી પર તેલ સ્પ્રેડ કરી દેવાનું છે. ઢોસો શેકાતા અહીં જુઓ, બધી સાઈડથી ઇઝીલી ઢોસો ઉખડી પણ જાય છે અને નીચે તરફ પણ ઢોસાની ઓરિજિનલ ગોલ્ડન બ્રાઉન ડિઝાઇન પણ પડી છે. અહીં તમે તમારી પસંદગી પ્રમાણે સોફ્ટ કે વધારે ક્રિસ્પી ઢોસો પણ બનાવી શકો છો. ગોલ્ડન બ્રાઉન ઢોસો શેકાઈ ગયો છે એટલે ઢોસાને આપણે એક સાઈડથી આ રીતે પીઝા કટર વડે કટ લગાવી લઈશું. કટ લગાવાઈ જાય ને એટલે પછી આ રીતે તેને વચ્ચેથી હોલ્ડ કરી 3 સાઈડ ફોલ્ડ કરી લઈશું. અહીં તવો ગરમ છે એટલે ફોલ્ડ કરવામાં મને થોડું દાઝી જવાય તેવું ગરમ લાગે છે, પણ આખો ઢોસો ફોલ્ડ થયા પછી અહીં એટલો સરસ ઢોસાનો કોન શેપ બન્યો છે ને તો દાઝી ગયા હોય તે પણ ભૂલાઈ જાય. અને આવો કોન્સેપ્ટનો ઢોસો ઘરમાં પીરસીએ ને તો કોઈને માન્યમાં જ ના આવે કે ફક્ત 1 જ કલાકમાં તૈયાર કરેલા ખીરામાંથી આટલો પરફેક્ટ ઢોસો બન્યો છે. અહીં મેં આજે આ ઢોસાને કોપરાની ચટણી સાથે પીરસ્યો છે. અહીં હવે આ જ રીતે ફરી ગરમ તવા પર તેલ પાણી સ્પ્રેડ કરી લૂછી નાખશું અને ફરી આ જ રીતે ઢોસાના બેટરમાંથી એકદમ ઇઝીલી બીજો ઢોસો તૈયાર કરશું. અહીં તમે આખી પ્રોસેસમાં જોયું ને કે મેં ક્યાંય પણ ટ્રીક કે ટિપ્સનો યુઝ નથી કર્યો, છતાં પણ એકદમ પરફેક્ટ ઢોસાનું ખીરું ફક્ત 1 જ કલાકમાં બન્યું છે. અને વર્ષોથી હું મારા ઘરમાં આ જ રીતે ઢોસા બનાવું છું અને એ જ રીત મેં તમારા સાથે શેર કરી છે. તો હું પર્સનલી રેકમેન્ડ કરીશ કે ઢોસાનું ખીરું આ રીતે બનાવી પછી એકવાર જરૂરથી ઢોસા બનાવજો. પછી ખીરામાં આથો લાવવાની ઝંઝટ બિલકુલ તમે નહીં કરો અને બહારનું રેડીમેડ ખીરું તો લાવવાનું જ ભૂલી જશો. આ એક ખૂબ જ ઇઝી મેથડ છે, તો આ રીતે ઢોસા બનાવવાની જરૂર ટ્રાય કરજો અને પછી કોમેન્ટ બોક્સમાં લખી અને તમારો અનુભવ મને જણાવજો. અને હા, આવી અનેક ઉપયોગી રેસીપી જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. ફરી મળશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.